માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। ખાવામાં એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવા આજે આપણે હોટલ કે રેસ્ટોરન્ટના પણ ઢોસા ભૂલાવી દે તેવા ઘરે એકદમ સરળતાથી મસાલા ઢોસા બનાવશું અને મસાલા ઢોસા સાથે ખવાતી ચટણી અને સાંભર પણ બનાવીશું। સાથે ઢોસાનું ખીરું બનાવવાની એકદમ પરફેક્ટ રીત બતાવીશ, જેથી જો તમે પહેલીવાર ઢોસા બનાવતા હશો તો પણ તમારા ઢોસા પરફેક્ટ જ બનશે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ ઢોસાનું બેટર બનાવશું, તો તેના માટે મેં અહીં 2 વાટકી ચોખા લીધા છે અને તેની સાથે એ જ વાટકીથી અડદની દાળ લીધી છે। ઘરની કોઈ પણ વાટકી સેટ કરી લેવી, તે પરથી જ બધું માપ લેવું। જેટલા ચોખા લઈ તેનાથી અડધી અડદની દાળ લેવાની છે। અને હવે ઢોસા એકદમ ક્રિસ્પી બને તે માટે 2 ચમચી જેટલી ચણાની દાળ લેશું અને બેટરમાં જલ્દીથી આથો આવી જાય તેના માટે અડધી ચમચી દાણા મેથી લેશું। તો છે ને એકદમ સહેલું માપ। હવે બધી જ દાળને એક તપેલીમાં કાઢી લેશું અને દાળને સારી રીતે મિક્સ કરી હવે દાળને પાણી નાખી 2 થી 3 વાર ધોઈ લેશું। તો દાળ સારી રીતે ધોવાઈ ગઈ છે। હવે દાળને પલાળી દેશું। તો દાળ પલાળવા માટે થોડા ગરમ પાણીનો ઉપયોગ કરીશું અને પાણી એકદમ નોર્મલ ગરમ હોવું જોઈએ, વધારે ગરમ પાણી નથી લેવાનું। તો દાળમાં પાણી એડ કરી દાળને ઢાંકીને 1 કલાક માટે પલળવા દેશું। 1 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણે જે દાળ પલાળવા માટે રાખી છે તે જોઈ લઈએ। તો દાળ સારી રીતે પલળી ગઈ છે। હવે ચારણીથી દાળમાંથી બધું જ પાણી બહાર કાઢી લેશું। તો બધું જ પાણી નીકળી ગયું છે। હવે દાળને ક્રશ કરી લઈએ। તો એક મિક્સર જાર લઈ લેશું, તેમાં પલાળેલી આ દાળ અડધી એડ કરી દેશું। હવે મેં અહીં દહીં લીધું છે, તે 4 ચમચી જેટલું એડ કરશું અને જો દહીં ના હોય તો તેની જગ્યાએ ખાટી છાશનો ઉપયોગ કરવો અને જો છાશનો ઉપયોગ કરો તો પીસતી વખતે પાણી બિલકુલ એડ ન કરવું। હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અડધા ગ્લાસ જેટલું પાણી નાખી જારનું ઢાંકણ બંધ કરી દાળને સારી રીતે ક્રશ કરી લેશું। તો દાળ સારી રીતે ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો। હવે ક્રશ કરેલા આ બેટરને તપેલીમાં કાઢી લેશું અને બાકી રહેલી બધી જ દાળને પણ આવી જ રીતે ક્રશ કરી લેશું। તો બધી જ દાળ ક્રશ થઈ ગઈ છે અને ઢોસા માટેનું બેટર બની ગયું છે। આપણે હવે ચમચાથી આ રીતે બેટરને સારી રીતે હલાવશું। આપણે આટલું જ ઘટ બેટર બનાવવાનું છે, તમે જોઈ શકો છો। હવે બેટરને ઢાંકીને આથો આવવા માટે કોઈ ગરમ જગ્યાએ રાખી દઈએ। અત્યારે શિયાળો ચાલે છે, તેથી આથો આવતા 7 થી 8 કલાક કે પછી તેથી વધારે સમય પણ લાગી શકે છે અને ગરમીના સમયે આથો 4 થી 5 કલાકમાં જ આવી જશે। તો 8 કલાક જેટલો સમય થઈ ગયો છે। હવે આપણે બેટર આથો આવવા માટે રાખ્યું હતું તેને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો કે આથો આવી ગયો છે અને બેટરમાં સારી રીતે જાળી બની ગઈ છે। તો આપણે આ બેટરમાં આથો આવતા 8 કલાક જેટલો સમય લાગ્યો છે। હવે બેટરને એકવાર સારી રીતે હલાવી લઈએ। તો બેટરમાં સારી રીતે એર બબલ્સ બની ગયા છે, તમે જોઈ શકો છો। આ બેટરને બનાવીને તમે એક એરટાઇટ ડબ્બામાં ભરી ફ્રીજમાં 2 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને આ બેટરમાંથી idli, ઉત્તપમ, અપ્પે, મેંદુવડા આ બધી જ રેસીપી તમે આમાંથી જ બનાવી શકો છો। હવે ઢોસા બનાવવા માટે બેટરને થોડું પાતળું કરવાનું છે, તેથી થોડું બેટર એક બીજા વાસણમાં કાઢી લઈએ અને જેમ જરૂર જણાશે તેમ બેટર કાઢી પતલું કરી ઉપયોગ કરશું। બધું જ બેટર એકસાથે પતલું નહીં કરીએ। તો ઢોસા બનાવવાના સમયે બેટરમાં પાણી અને સોડા એડ કરશું। તે પહેલાં ઢોસા સાથે ખાવાતો સંભાર બનાવી લઈએ। સાંભાર બનાવવા માટે મેં અહીં 1 વાટકી તુવેરની દાળને ધોઈને સાફ કરીને લીધી છે અને શાકભાજીમાં 1 તીખું મરચું કટ કરીને લીધું છે, 1 ચમચી આદુની પેસ્ટ, 1 ટમેટાને કટ કરીને લીધું છે,
એક મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતના લાંબા સ્લાઇસ કરીને લીધા છે, સરગવાની સિંગના 4 જેટલા ટુકડા લીધા છે, 1 મુઠ્ઠી જેટલા વટાણા, અડધી વાટકી દૂધીના ટુકડા, 2 ચમચી જેટલું ઝીણું સમારેલું ગાજર, 2 ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ, 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા, 2 ચમચી જેટલું સમારેલું લીલું લસણ લીધું છે, 1 બટેકું ઝીણું સમારીને લીધું છે. અને જો આમાંથી કોઈ પણ શાકભાજી અવેલેબલ ન હોય તો તેને સ્કીપ કરી દેવી. અને આ શાકભાજી સિવાય તમારી પાસે જો કોબીજ, ફ્લાવર, ગવાર, બીન્સ કે પછી રીંગણ હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો પહેલાં દાળ અને શાકભાજીને બાફી લઈએ. તેના માટે ગેસ ઉપર એક કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે કુકરમાં દાળ એડ કરી દઈશું અને આપણે જે શાકભાજી લીધા છે તે બધા જ કુકરમાં એડ કરી દઈશું. તો બધું જ શાક એડ થઈ ગયું છે અને હવે મસાલામાં 1 ચમચી હળદર નાખશું, 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી 4 સીટી કરી લેશું. તો કુકરની સીટી થઈ ગઈ છે અને કુકરમાંથી બધી જ હવા પણ નીકળી ગઈ છે. હવે કુકર ખોલીને જોઈ લઈએ તો દાળ સારી રીતે બફાઈ ગઈ છે. હવે દાળનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક વઘારિયું ગેસ ઉપર રાખી ગરમ થવા દેશું. હવે વઘારિયામાં 2 પાવરા જેટલું તેલ એડ કરશું. તેલનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આખા મસાલામાં મેં અહીં 1 સૂકું લાલ મરચું, 2 લવિંગ, 1 બાદિયું અને તજનો ટુકડો લીધો છે તે તેલમાં એડ કરશું. હવે વઘારમાં 1 ચમચી રાઈ નાખશું અને રાઈ ફૂટી જાય પછી અડધી ચમચી મેથી, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ નાખશું. હવે મેં અહીં 7 થી 8 જેટલા મીઠા લીમડાના પાન લીધા છે તે એડ કરશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે આ વઘારને આપણે જે દાળ અને શાકભાજી બાફીને રાખી છે તેમાં જ એડ કરી દઈશું. તો સાંભારમાં વઘાર એડ થઈ ગયો છે. હવે સાંભારનો ટેસ્ટ વધારવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું અને હવે ધાણા ભાજી એડ કરી દઈશું. તો આપણો ખૂબ જ ટેસ્ટી એવો સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે ને સાંભાર બનાવવાની એકદમ સરળ રીત. હવે સાંભારને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું અને ઉપરથી થોડા ધાણા ભાજી એડ કરી દેશું. હવે ઢોસા સાથે ખવાતી એકદમ ટેસ્ટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક મિક્સર જાર લઈ લેશું. હવે મેં અહીં 5 ચમચી જેટલું નાળિયેરનું ખમણ લીધું છે તે જારમાં એડ કરશું. અને જો તમારી પાસે તાજું નાળિયેર હોય તો ખમણની જગ્યાએ તમે તાજા નાળિયેરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા એડ કરશું, 1 આદુનો ટુકડો, અડધી વાટકી જેટલી ધાણા ભાજી, 1 તીખું મરચું લીધું છે તે એડ કરશું. હવે 1 ચમચી આખું જીરું એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને હવે અડધા લીંબુનો રસ એડ કરશું. લીંબુના રસની જગ્યાએ તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે થોડું પાણી એડ કરી બધી જ વસ્તુને ક્રશ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે ક્રશ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણે આ રીતે એકદમ સ્મૂધ જ ચટણી બનાવવાની છે. હવે બનાવેલી આ ચટણીને વાટકામાં કાઢી લેશું. હવે ચટણીમાં એડ કરવાનો વઘાર તૈયાર કરી લઈએ. તેના માટે ગેસ ઉપર વઘારિયું ગરમ કરવા માટે મૂકી દેશું. હવે વઘારિયામાં અડધા પાવરા જેટલું તેલ એડ કરશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે વઘારમાં અડધી ચમચી દાણા મેથી નાખશું, અડધી ચમચી રાઈ નાખશું અને રાઈ ફૂટે પછી 1 ચમચી અડદની દાળ વઘારમાં નાખશું. હવે 1 સૂકું લાલ મરચું નાખશું, અડધી ચમચી હિંગ અને 4 થી 5 જેટલા મીઠા લીમડાના પાન નાખશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે.
હવે બનાવેલા આ વઘારને ચટણીમાં આ રીતે ઉપરથી એડ કરી દેશું. તો વઘાર એડ થઈ ગયું છે. હવે વઘારને ચટણી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણી સુપર ટેસ્ટી અને ચટપટી એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ચટણી બનીને તૈયાર છે. હવે ઢોસા સાથે ખવાતી એકદમ ચટપટી ભાજી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીં 4 બટાકાને બાફીને લીધા છે. સાથે એક ટમેટું કટ કરીને લીધું છે, એક ડુંગળીની આ રીતે લાંબી સ્લાઇસ કરીને લીધી છે અને એક તીખું મરચું લીધું છે કટ કરીને. હવે ભાજીને વઘારી લઈએ. તો તેના માટે એક કઢાઈને ગેસ ઉપર રાખશું. હવે કઢાઈમાં 1.5 પાવડા જેટલું તેલ નાખશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે 1 ચમચી રાઈ એડ કરશું વઘારમાં અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે 1 સૂકું લાલ મરચું, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને 1 ચમચી જેટલી અડદની દાળ વઘારમાં નાખશું. હવે 7 થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરશું. હવે લીલા મરચાં, ડુંગળી, ટમેટાં બધું જ વઘારમાં નાખી બધી જ વસ્તુને સારી રીતે તેલમાં સાતળી લેશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. આ સમયે મીઠું એડ કરવાથી ટમેટાં, ડુંગળી જલ્દીથી સોફ્ટ થઈ જશે. હવે એકવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને હવે કઢાઈનું ઢાંકણ બંધ કરી 1 મિનિટ સુધી ડુંગળી ટમેટાને ચડવા દેશું. તો 1 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો ડુંગળી ટમેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે એકવાર સારી રીતે હલાવી લેશું અને હવે બીજા મસાલા એડ કરી દેશું. તો મસાલામાં અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખશું. હવે મસાલાને સારી રીતે હલાવી લેશું. તો મસાલો ડુંગળી ટમેટાં સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે બટેકા બાફીને લીધા છે તેને આ રીતના ટુકડા કરી લીધા છે તે વઘારમાં એડ કરી દેશું. તો બટાકા વઘારમાં એડ થઈ ગયા છે. હવે બટેકાને 1 મિનિટ સુધી હલાવતા રહેશું અને હવે બટાકાને ચમચાથી આ રીતે થોડા મેશ કરી લેશું. તો ઢોસા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી સુપર ટેસ્ટી ભાજી બનીને તૈયાર છે. હવે ઉપરથી ધાણા ભાજી નાખી દેશું. હવે આપણે જે બેટર બનાવ્યું છે તેમાંથી ઢોસા બનાવી લઈએ. તો આપણે જે પહેલાં તપેલીમાં બેટર અલગ કાઢીને રાખ્યું છે તે લઈ લઈએ. હવે બેટરને થોડું પતલું કરી લઈએ. તો તેના માટે અડધા ગ્લાસ જેટલું પાણી નાખી સારી રીતે મિક્સ કરી લેશું અને આપણે આટલું પતલું બેટર બનાવવાનું છે. હવે બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે ક્રશ કરતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તેથી ચાખીને મીઠું નાખવું અને બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ઢોસા એકદમ જાળીદાર બને તે માટે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરશું અને જો તમારી પાસે સોડા અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બેટરને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સોડા એડ કરવાથી બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને એર બબલ્સ પણ બની ગયા છે. તો બેટર ઢોસા બનાવવા માટે તૈયાર છે. હવે મેં અહીં વાટકીમાં તેલ અને પાણી ભેગું કરીને લીધું છે. હવે ગેસ ઉપર એક નોનસ્ટિક ઢોસા પેન ગરમ કરવા માટે મૂકશું. હવે આપણે જે તેલ પાણી મિક્સ કર્યું છે તે આ રીતે સાફ કપડાના ટુકડાથી લઈ પેન ઉપર લગાવી પેનને સારી રીતે ગ્રીસ કરી લેશું. તો હવે આપણું ઢોસા પેન થોડું એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બેટર બનાવ્યું છે તે 1.5 ચમચા જેટલું લઈ પેન ઉપર એડ કરશું. હવે ચમચાને આ રીતે ગોળ ફેરવી બેટરને સારી રીતે ફેલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર ફેલાવાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ફૂલ રાખી ઢોસો ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દેશું. આપણે જ્યારે પેન ઉપર બેટર ફેલાવીએ તે સમયે લોઢી એકદમ ગરમ ન હોવી જોઈએ, થોડી જ ગરમ હોવી જોઈએ. અને જો પેન એકદમ ગરમ હશે તો બેટર નાખ્યા ભેગું તરત જ ચડવા લાગશે
અને સારી રીતે ફેલાવાશે નહીં. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોઢી વધારે ગરમ ન હોવી જોઈએ. અને બીજું, જો તમે ઢોસા બનાવતા શીખતા હોય તો જે પેન વાપરો તે સારું અને નોનસ્ટિકનું હોય તે જ લેવું, જેથી ઢોસા ચોટે નહીં. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો પહેલી વારમાં જ તમારા ઢોસા પરફેક્ટ બનશે. હવે ઢોસામાં ઉપરથી થોડું તેલ લગાવી લઈએ, જેથી ઢોસા સુપર ક્રિસ્પી બને. તો ઢોસો નીચેથી ચડી ગયો છે. હવે તવીથાથી ઢોસાને સાઈડમાંથી પેનથી અલગ કરી લઈએ. હવે આપણે જે ભાજી બનાવી છે તે ઢોસાની વચ્ચે આ રીતે જેમ બહાર ખાઈએ તેવી જ રીતે રાખશું. તો નીચેથી ઢોસો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આ રીતે ઢોસાને રોલ કરી લેશું. તો આપણો એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવો મસાલા ઢોસો બનીને તૈયાર છે. હવે આ મસાલા ઢોસાને દાળ અને ચટણી સાથે સર્વ કરી લેશું. એક પ્લેટમાં બનાવેલો ગરમા ગરમ મસાલા ઢોસો રાખશું. હવે એક વાટકામાં સાંભર સર્વ કરશું અને જે ચટણી બનાવી છે તે પણ સર્વ કરી લેશું. હવે સાઈડમાં થોડી ડુંગળી મૂકશું. તો ગરમા ગરમ મસાલા ઢોસો, દાળ અને ચટણી પીરસાઈ ગઈ છે અને જમવા માટે તૈયાર છે. તો મારી આ રેસીપીથી ઘરે મસાલા ઢોસા, ચટણી, સાંભર જરૂરથી બનાવજો. ઘરના બધા જ લોકોને ખૂબ જ પસંદ આવશે. અને આખી રેસીપી ફોલો કરી સ્ટેપ બાય સ્ટેપ આવી જ રીતે બનાવજો, જેથી તમે પહેલીવાર ઢોસા બનાવતા હશો તો પણ તમારો ઢોસો પરફેક્ટ જ બનશે. અને જ્યારે તમે મારી રેસીપીથી ઢોસા બનાવો ત્યારે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારા ઢોસા કેવા બન્યા. અને રેસીપીમાં કંઈ ભૂલ જણાય તો તે પણ કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.